नमस्ते विद्यार्थी मित्रों, धोरण पांच विषय अंग्रेजी ग्रामर चैप्टर नाइन वोकेबलरी पार्ट टू। विद्यार्थी मित्रों, अहीं आपणे हेल्पर एटले के आपणे मददगार, तेमनुं वर्क एटले के तेमनुं काम अने प्लेस ऑफ वर्क एटले तेमनी काम करवानी जग्या, आना विषे आपणे भणवाना छीए। तो सौथी पहेला छे हेल्पर एटले के मददगार। टीचर, TEACHER, टीचर। टीचर एटले के शिक्षक। हवे शिक्षक तो तेमनुं काम शुं छे, तो के टीचिंग, TEACHING, टीचिंग। टीचिंग एटले के शिक्षण आपवुं, भणावा, शिक्षण। त्यार पछी छे प्लेस ऑफ वर्क एटले तेमनी काम करवानी जग्या, तो शिक्षक छे एमनी काम करवानी जग्या कई होय, तो के स्कूल, SCHOOL, स्कूल। स्कूल एटले के शाळा। शिक्षक छे एमनुं काम शुं छे, तो के शिक्षणनुं। અને તેમની કામ કરવાની જગ્યા, પ્લેસ ઓફ વર્ક કયું છે, તો કે સ્કૂલ, શાળા છે। ત્યાર પછી છે ડોક્ટર, DOCTOR, ડોક્ટર। ડોક્ટર એટલે કે ડોક્ટર। હવે તેમનું વર્ક, તેમનું કાર્ય, તેમનું કાર્ય શું છે, ગિવિંગ મેડિસિન્સ, GIVING MEDICINES, ગિવિંગ મેડિસિન્સ એટલે કે દવાઓ આપવી। ડોક્ટર છે તો તેમનું કામ શું છે, તો કે દવાઓ આપવાનું, બીમાર માણસ હોય એમને દવા આપવાનું। અને તેમનું પ્લેસ ઓફ વર્ક, કામ કરવાની જગ્યા કયું છે, તો કે હોસ્પિટલ, દવાખાનું, HOSPITAL, હોસ્પિટલ। હોસ્પિટલ એટલે કે દવાખાનું, તેમનું કામ કરવાની જગ્યા કયું છે, દવાખાનું। ડોક્ટર ક્યાં હોય, દવાખાને હોય, હોસ્પિટલમાં હોય। ડોક્ટર, તેમનું કામ છે દવાઓ આપવાની, અને તેમની કામ કરવાની જગ્યા છે દવાખાનું। ત્યાર પછી છે ફાર્મર। ફાર્મર એટલે કે ખેડૂત, FARMER, ફાર્મર। ફાર્મર એટલે ખેડૂત, ખેડૂત છે તો તેમનું કામ શું હોય, ફાર્મિંગ, FARMING, ફાર્મિંગ। ફાર્મિંગ એટલે કે ખેતી, ખેડૂત છે તે શું કરે, ખેતી કરે। ત્યાર પછી પ્લેસ ઓફ વર્ક એટલે કે તેમની કામ કરવાની જગ્યા, તેમની કામ કરવાની જગ્યા કઈ છે, તો કે ફાર્મ, FARM, ફાર્મ। ફાર્મ એટલે કે ખેતર, ફાર્મર। વર્ક, તેમનું કામ શું છે, ફાર્મિંગનું, ખેતીનું, અને પ્લેસ ઓફ વર્ક, કામ કરવાની જગ્યા કઈ છે, તો કે ખેતર, ફાર્મ। ખેડૂત છે ક્યાં કામ કરે, તો કે ખેતર પર કામ કરે। ત્યાર પછી છે ટેલર, TAILOR, ટેલર। ટેલર એટલે કે દરજી। તો હવે દરજી, દરજીનું કામ શું છે, વર્ક એટલે કે તેમનું કામ, તો તેનું કામ જોઈએ, તેનું કામ છે સ્ટિચિંગ, સ્ટિચિંગ, STITCHING, સ્ટિચિંગ। સ્ટિચિંગ એટલે કે સીવણકામ, તેનું કામ શું છે, તો કે સીવણકામ છે, તે શું કરે, કપડાં સીવે છે। ત્યાર પછી છે પ્લેસ ઓફ વર્ક, તેમની કામ કરવાની જગ્યા, તો તેની કામ કરવાની જગ્યા કઈ છે, તો કે શોપ, SHOP, શોપ। શોપ એટલે કે દુકાન। ટેલર, ટેલર એટલે કે દરજી, તેમનું વર્ક, તેનું વર્ક શું છે, તો કે સ્ટિચિંગ, સીવણ કામનું, અને પ્લેસ ઓફ વર્ક, તેની કામ કરવાની જગ્યા કઈ છે, તો કે શોપ, શોપ એટલે કે દુકાન, તે દુકાન પર કામ કરે છે। ત્યાર પછી છે પોટર, POTTER, પોટર। પોટર એટલે કુંભાર। હવે તેમનું વર્ક, તેમનું કાર્ય શું છે, મેકિંગ પોટ્સ, MAKING POTS, મેકિંગ પોટ્સ એટલે કે માટલા બનાવવા। કુંભાર છે શું કાર્ય કરે છે, માટલા બનાવવાનું, પોટર ઇઝ મેકિંગ પોટ્સ। હવે પ્લેસ ઓફ વર્ક, તેની કામ કરવાની જગ્યા, તેની કામ કરવાની જગ્યા કઈ છે, તો કે હાઉસ, HOUSE, હાઉસ એટલે ઘર। પોટર એટલે કે કુંભાર, તેની કામ કરવાની જગ્યા છે ઘર, તે શું કામ કરે છે, તો કે માટલા બનાવે છે। ત્યાર પછી છે લોયર, LAWYER, લોયર। લોયર એટલે કે વકીલ। હવે તેનું વર્ક, તેનું કાર્ય શું છે, તો કે ફાઇટિંગ કેસીસ, FIGHTING CASES, ફાઇટિંગ કેસીસ, ખટલા લડવા એટલે કે કેસ લડવા, લોયર ઇઝ ફાઇટિંગ કેસીસ, લોયર એટલે કે વકીલ। અને તેનું વર્ક શું છે, તેનું કાર્ય, તો કે ફાઇટિંગ કેસીસ, ખટલા લડવાનું, કેસ લડવાનું। ત્યાર પછી છે પ્લેસ ઓફ વર્ક, તેની કામ કરવાની જગ્યા, તેની કામ કરવાની જગ્યા કઈ છે, તો કે કોર્ટ, COURT, કોર્ટ। કોર્ટ એટલે કે અદાલત, તે અદાલતમાં કેસ લડે છે। ત્યાર પછી છે
इंजीनियर engineer इंजीनियर इंजीनियर એટલે કે ઇજનેર. હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે સ્કેલિંગ scaling સ્કેલિંગ સ્કેલિંગ એટલે કે માપણી કરવી એન્જિનિયર સ્કેલિંગ એન્જિનિયર એટલે કે ઇજનેર અને તેનું વર્ક તેનું કાર્ય શું છે માપણી કરવાનું અને પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા ઓફિસ ઓફિસ એટલે ઓફિસ એન્જિનિયર એન્જિનિયરનું કામ શું છે માપણી કરવાનું અને પ્લેસ ઓફ વર્ક એટલે કામ કરવાની જગ્યા તેની કામ કરવાની જગ્યા છે ઓફિસ ત્યાર પછી છે ફ્રૂટ સેલર FRUITSELLER ફ્રૂટ સેલર ફ્રૂટ સેલર એટલે કે ફળ વેચનાર ફ્રૂટ એટલે ફળ અને સેલર એટલે વેચનાર ફ્રૂટ સેલર એટલે કે ફળ વેચનાર હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે સેલિંગ ફ્રૂટ્સ FRUITS સેલિંગ ફ્રૂટ્સ એટલે કે ફળ વેચવા હવે પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા તો તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે માર્કેટ MARKET માર્કેટ માર્કેટ એટલે બજાર ફ્રૂટ સેલર ફળો વેચનાર તેનું વર્ક શું છે તો કે ફળ વેચવાનું અને પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે માર્કેટ બજારમાં ફળો વેચનાર તમે જોયા જ હશે ત્યાર પછી છે કોબલર COBBLER કોબલર કોબલર એટલે કે મોચી હવે તેનું વર્ક મોચીનું વર્ક તેનું કાર્ય શું છે તેનું કાર્ય છે મેન્ડિંગ શૂઝ MENDING SHOES મેન્ડિંગ શૂઝ એટલે કે પગરખા સમા કરવા મોચી છે શું કામ કરે છે તો કે પગરખા સમા કરવાનું આપણા જે કંઈ ચપ્પલ બૂટ જે પગરખા હોય છે એ તૂટી જાય તો આપણે ક્યાં જઈએ છીએ સમા કરાવવા માટે તો કે મોચી પાસે જઈએ છીએ આપણે તો મોચી છે શું કાર્ય કરે છે તો કે પગરખા સમા કરવાનું હવે પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા તો તેની કામ કરવાની જગ્યા કઈ છે શોપ SHOP શોપ શોપ એટલે કે દુકાન મોચી છે શું કાર્ય કરે છે પગરખા સમા કરવાનું અને કામ કરવાની જગ્યા કઈ છે તો કે દુકાન કોબલર ઇઝ મેન્ડિંગ શૂઝ હવે તેની પ્લેસ ઓફ વર્ક કામ કરવાની જગ્યા છે શોપ એનું વર્ક છે મેન્ડિંગ શૂઝ ત્યાર પછી છે હવે અહીં ગાર્ડનર GARDENER ગાર્ડનર ગાર્ડનર એટલે કે માળી હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે તેનું તો કે વોટરિંગ પ્લાન્ટ્સ WATERING PLANTS વોટરિંગ પ્લાન્ટ્સ એટલે કે છોડને પાણી પાવું માળી છે શું કાર્ય કરે છે તો કે છોડને પાણી પાવાનું કાર્ય કરે છે હવે પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે ગાર્ડન GARDEN ગાર્ડન એટલે કે બગીચો માળી છે શું કાર્ય કરે છે તો કે છોડને પાણી પાવાનું અને તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે બગીચો માળી છે બગીચામાં કામ કરે છે તેને અંગ્રેજીમાં ગાર્ડનર કહેવાય અને તેનું વર્ક વર્ક શું છે વોટરિંગ પ્લાન્ટ્સ પ્લેસ ઓફ વર્ક એટલે કે ગાર્ડન તેનું કામ કરવાની જગ્યા કઈ છે તો કે બગીચો છે ત્યાર પછી છે પોસ્ટમેન POSTMAN પોસ્ટમેન પોસ્ટમેન એટલે કે ટપાલી હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે તો કે ડિલિવરિંગ લેટર્સ DELIVERING LETTERS ડિલિવરિંગ લેટર્સ પત્રો પહોંચાડવા પોસ્ટમેન એટલે કે ટપાલી તેનું કાર્ય શું છે તો કે ડિલિવરિંગ લેટર્સ પત્રો પહોંચાડવાનું હવે પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે પોસ્ટ ઓફિસ POSTOFFICE પોસ્ટ ઓફિસ પોસ્ટ ઓફિસ એટલે કે ટપાલ કચેરી તમે ક્યારેય ગયા છો પોસ્ટ ઓફિસની મુલાકાતે ત્યાં ઘણા બધા પોસ્ટમેન હોય છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટના અલગ અલગ લોકો હોય છે જે જુદા જુદા કાર્ય કરે છે ત્યાર પછી છે પોલીસમેન POLICEMAN પોલીસમેન પોલીસમેન એટલે કે પોલીસ હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે તો કે પોલીસિંગ POLICING પોલીસિંગ એટલે કે કાયદો
જાળવવો પોલીસ છે એનું કાર્ય શું હોય તો કે કાયદો જાળવવાનું કાર્ય હોય જો કોઈ કાયદો તોડે નિયમ તોડે તો તેને સજા આપવાની ત્યાર પછી છે પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે પોલીસ સ્ટેશન POLICESTATION પોલીસ સ્ટેશન એટલે કે પોલીસ સ્ટેશન પોલીસમેન પોલીસમેન શું કાર્ય કરે છે તો કે પોલીસ પોલીસિંગનું અને કાયદો જાળવવાનું એટલે કે તે કાયદો જાળવવાનું કાર્ય કરે છે અને પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે પોલીસ સ્ટેશન ત્યાર પછી છે પ્લેયર પ્લેયર PLAYER પ્લેયર પ્લેયર એટલે કે ખેલાડી ત્યાર પછી વર્ક તેનું કાર્ય શું છે તો કે તેનું કાર્ય પ્લેઇંગ PLAYING પ્લેઇંગ પ્લેઇંગ એટલે રમવું ખેલાડી છે તેનું કાર્ય શું હોય છે રમવાનું ત્યાર પછી પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે પ્લેગ્રાઉન્ડ PLAYGROUND પ્લેગ્રાઉન્ડ એટલે કે મેદાન તેની કામ કરવાની જગ્યા કઈ છે મેદાન છે પ્લેયર છે શું કામ કરે છે તો પ્લેઇંગ રમવાનું અને પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા છે પ્લેગ્રાઉન્ડ ખેલાડી રમે છે અલગ અલગ રમતના અલગ અલગ ખેલાડી હોય છે અને તે ક્યાં રમે છે તો કે મેદાન પર રમે છે પ્લેગ્રાઉન્ડ એટલે કે મેદાન પર ત્યાર પછી છે ડાન્સર DANCER ડાન્સર ડાન્સર એટલે કે નર્તક ત્યાર પછી તેનું વર્ક તેનું કાર્ય શું છે ડાન્સિંગ DANCING ડાન્સિંગ ડાન્સિંગ એટલે કે નૃત્ય તેનું કામ છે નૃત્ય કરવાનું ડાન્સિંગ ત્યાર પછી પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે સ્ટેજ STAGE સ્ટેજ સ્ટેજ એટલે કે મંચ ડાન્સર છે એનું કાર્ય કયું છે તો કે ડાન્સિંગ નૃત્ય કરવાનું અને તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે સ્ટેજ એટલે કે મંચ મંચ ઉપર તે પોતાની કલા તેનું નૃત્ય છે રજૂ કરે છે ત્યાર પછી છે સિંગર SINGER સિંગર સિંગર એટલે કે ગાયક સિંગર એટલે ગાયક હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે કે સિંગિંગ SINGING સિંગિંગ એટલે કે ગાવું ગાયક છે તેનું કાર્ય શું છે તો કે ગાવાનું ત્યાર પછી પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે સ્ટેજ STAGE સ્ટેજ સ્ટેજ એટલે મંચ સિંગર એટલે કે ગાયક તેનું કાર્ય શું છે તો કે ગાવાનું સિંગિંગ હવે પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે મંચ ગાયક છે ગીત ગાય છે મંચ પર ત્યાર પછી છે અહીં બાર્બર BARBER બાર્બર બાર્બર એટલે કે વાણંદ BARBER બાર્બર એટલે કે વાણંદ તો વાણંદ શું કાર્ય કરે છે તેનું કાર્ય શું છે કટિંગ હેર CUTTING HAIR કટિંગ હેર એટલે કે વાળ કાપવા વાણંદ છે વાણંદનું કાર્ય શું છે તો કે વાળ કાપવાનું બાર્બર ઇઝ કટિંગ હેર વાણંદનું કામ છે વાળ કાપવાનું તો પ્લેસ ઓફ વર્ક હવે તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે શોપ SHOP શોપ શોપ એટલે કે દુકાન બાર્બર ઇઝ કટિંગ હેર બાર્બર છે વાળ કાપે છે વાણંદ છે વાળ કાપે છે બાર્બર ઇઝ કટિંગ હેર બાર્બર એટલે કે વાણંદ કટિંગ હેર એટલે કે વાળ કાપે છે અને પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે દુકાન ત્યાર પછી અહીં કાર્પેન્ટર CARPENTER કાર્પેન્ટર કાર્પેન્ટર એટલે કે સુથાર હવે તેનું વર્ક તેનું કાર્ય શું છે મેકિંગ ફર્નિચર MAKING FURNITURE મેકિંગ ફર્નિચર એટલે કે ફર્નિચર બનાવવું ત્યાર પછી પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા કઈ છે તો કે શોપ SHOP શોપ શોપ એટલે કે દુકાન કાર્પેન્ટર સુથાર સુથાર શું કામ કરે છે તો કે ફર્નિચર બનાવવાનું કામ કરે છે અને કઈ જગ્યાએ કામ કરે છે તો કે દુકાન પર
कार्पेंटर इज मेकिंग फर्निचर, सुथार फर्निचर बनावे छे। अने कई जग्याए बनावे छे, तेनु काम करवानु स्थळ कयुं छे, जग्या कई छे, तो के शॉप दुकान छे। त्यार पछी छे ड्राइवर, DRIVER ड्राइवर, ड्राइवर एटले के ड्राइवर। હવે તેનું વર્ક, તેનું કાર્ય શું છે? તો કે ડ્રાઇવિંગ અ વ્હીકલ, DRIVING એ VEHICLE ડ્રાઇવિંગ અ વ્હીકલ, વાહન હંકારવું, વાહન ચલાવવું। ડ્રાઇવરનું કામ શું છે? વાહન હંકારવાનું। પ્લેસ ઓફ વર્ક, તેની કામ કરવાની જગ્યા, તેની કામ કરવાની જગ્યા કઈ છે? તો કે રોડ, ROAD રોડ, રોડ એટલે રસ્તો। ડ્રાઈવર, ડ્રાઈવર શું કામ કરે છે? તો કે વાહન હંકારવાનું, વાહન ચલાવવાનું। અને કામ કરવાની જગ્યા છે રોડ એટલે કે રસ્તો। ડ્રાઈવર વાહન ક્યાં ચલાવે? તો કે રસ્તા પર જ ચલાવે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હેલ્પર એટલે કે મદદગાર, વર્ક એટલે તેમનું કાર્ય, અને પ્લેસ ઓફ વર્ક તેની કામ કરવાની જગ્યા, આપણે અલગ અલગ હેલ્પર, આપણા મદદગાર, ટપાલી, પોલીસ, ખેલાડી, ગાયક, હજામાવા, ઘણા બધા મદદગાર વિશે આપણે ભણ્યા, અને તેમના કામ વિશે પણ આપણે શીખ્યા, અને કામ કરવાની જગ્યા વિશે પણ આપણે માહિતી મેળવી। વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ।